विद्यार्थी मित्रों, धोरण आठमो आपणे पाठ एकमो पाक उत्पादन व्यवस्थापननी अंदर आपणे पाकना प्रकारों विषेनो अभ्यास कर्यो हतो। हवे आपणे जोईए के पाक उत्पादननी मूलभूत पद्धतिओ छे, एमां जुदा जुदा तबक्काओनो समावेश थाय छे। तो एनी अंदर आपणे जोईए के पहेलो तबक्को छे के खेडूत छे खेती करे त्यारे एने जुदा जुदा तबक्काओमांथी पसार थवुं पड़े। एनी अंदर पहेलो तबक्को छे के भूमिने तैयार करवी। तो खेडूत भूमि तैयार करवा माटे कया कया पगला ले छे, तो पाक उछेरता पहला आपणे जोईए के भूमिने तैयार करवी ए एनु प्रथम चरण कहेवामां आवे। हवे आपणे जोईए के खेडाण कोने कहेवाय, एटले के भूमिने तैयार करवा माटे खेडूत छे ने समथळ करे छे। बीजी महत्वनी बाबत के एने आपणे जोईए के एने खेडे छे, एटले के खेडाण कोने कहेवामां आवे। तो लाकड़ा के लोखंडना ओजार वड़े जमीन ने ऊपर नीचे करी पूची बनावी तेने कहेवाय खेडाण कहेवाय। तो खेडाण करवा माटे आपणे जोईए के विविध प्रकारना ओजारो द्वारा खेडूत छे ए खेतरने खेड़ी जमीन ने ऊपर नीचे करे, माटी ने ऊपर नीचे करे, आ जमीन पूची अने छिद्राळू बनती होय छे। तो एना माटे आपणे खेडूत छे ए हळनो उपयोग करे। हळनी अंदर जुदा जुदा प्रकारना हळ होय, लाकड़ानो हळ होय के लोखंडनो हळ होय, आवा जुदा जुदा हळनो उपयोग करे छे। तो हवे आपणे जोईए के जमीन खेडवा माटे आवा ओजारो वापरीए छीए, तो जमीन खेडवाथी शुं लाभ थाय, एटले के फायदाओ शुं थाय। तो एनी अंदर आपणे जोईए के जमीन खेडवाथी पहेला तो जमीन पोची अने छिद्राळू बने, जमीनना कणो कणो वच्चेनी जग्या वधे, एना कारणे हवानी अवरजवर वधे, अने हवानी अवरजवर वधवाना कारणे जमीननी अंदर रहेला सूक्ष्मजीवोनी वृद्धि थाय। अळसिया जेवा जे सूक्ष्मजीवो रहेता होय एनी वृद्धि थाय अने जमीननी फलद्रुतामां वधारो करवा माटे महत्वनो भाग भजवे। बीजू के जमीन ऊपर नीचे थाय एना कारणे पोषक तत्वोयुक्त पड छे ए जमीनना नीचेना भागमां जाय, एटले के वनस्पतिना मूळने वधु प्रमाणमां पोषण मळे, जेना कारणे वनस्पतिना मूळ जमीनमां वधु ऊंडे सुधी जઈ શકતા હોય છે। आ उपरांत जमीन खेडवाथी जमीनमां जे वधारानी वनस्पति उगी निकली होय एटले के नींदण कहेवामां आवे एने, तो आ नींदण शुं थाय छे, सरळताथी एने आपणे दूर करी शकाय। आ उपरांत जोईए तो जमीनमां जे पण सेंद्रिय खातर, रासायणिक खातर होय कि कुदरती खातर होय तमे खेतरमां नाखेलू होय, तो खेडवाथी ए जमीनमां भळी जाय, समिश्र थई जाय योग्ય प्रमाणमां। तेमज आपणे जोईए के जमीन वावणी माटे अनुकूळ बने, जमीननी भेद धारण शक्ति वधे, जेना कारणे पाकनुं उत्पादन आपणे शुं करी शकीए छीए, वधु प्रमाणमां लई शकीए छीए। तो आ रीते माटीने ऊपर नीचे करी जमीनने पोची अने छिद्राळू बनावानी क्रियाने खेडाण कहेवामां आवे छे। तो एना माटे आपणे जोईए के आ प्रक्रिया छे हळ चलावीने करवामां आवती होय, तो एनी अंदर लाकडानुं अने लोखंडनुं एम बे प्रकारना हळनो उपयोग करवामां आवे। लाकडानुं हळ होय अथवा एनी अंदर लोखंडनुं हळ छे ए आवा हळनो उपयोग करवामां आवे। तो आपणे जोईए के पहेलाना जमानामां, अत्यारे आपणे आधुनिक यंत्रोनो उपयोग करीए छीए, पहेला आपणे बळद द्वारा खेती करता हता, प्राणीओ द्वारा खेती करता हता, तो ए समये आपणे लाकडाना हळनो उपयोग करवामां आवतो। तो एनी अंदर आपणे जोईए के एनी रचना केवी होय, तो एनी अंदर आपणे जोईए के खेती जो माटी अत्यंत सूकी होय तो आपणे ખેડીને અગાઉ તેને પાણી આપવાની પણ જરૂર પડતી હોય, તો માટીને જમીનને પોચી અને છિદ્રાળું બનાવી અત્યંત આવશ્યક છે। જો ના બનાવવામાં આવે ને પાકની વાવણી કરીએ તો પાક છે એ સારો ઉગી શકે નહીં। તો ઘણી વખત આપણે જોઈએ કે ઘણી વખત જમીનની અંદર માટીના મોટા મોટા ઢેફા હોય, તો એ ઢેફા ભાગવા માટે આપણે સમારનો ઉપયોગ કરતા હોઈએ છીએ। તો લાકડાનું એક મોટું પાટિયું હોય, એ પાટિયાને જોડવામાં આવે અને ત્યારબાદ એ ખેતરમાં ફેરવવાથી શું થાય છે કે માટીના મોટા ઢેફાઓ છે એ માટીના મોટા ઢેફાઓ ભાગી જાય છે અને જમીન સમતલ બને છે, એટલે કે વાવણી અને સિંચાઈ માટે ખેતરને સમથળ કરવું પણ આવશ્યક છે। આ ઉપરાંત જોઈએ તો જમીનને યોગ્ય આ કાર્ય માટે આપણે જોઈએ કે સમારનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જમીનને યોગ્ય સિંચાઈ પણ પૂરી પાડવી પડે। જમીન ખેડતા પહેલાં આપણે જોઈએ કે યોગ્ય પ્રમાણમાં એની અંદર રાસાયણિક ખાતર કે કુદરતી ખાતર છે વગેરે ખાતરો પણ એની અંદર ઉમેરવામાં આવતા હોય છે। તો જમીનને ખેડવાથી જમીનમાં આપણે જોઈએ કે ખાતર છે બરાબર સમિશ્ર થઈ જાય છે। તો ખેતીના ઓજારોમાં પહેલું જોઈએ તો આ છે લાકડાનું હળ।
तो लाकड़ानी हळनी अंदर आपणे जोईए के पाकना सारा उत्पादन माटे बीज रोपता पहेला आपणे जमीनना माटीना कणोना नाना नाना टुकड़ाओ करवा अत्यंत आवश्यक छे, एटले के जमीनने खेड़वी अत्यंत आवश्यक होय छे। तो एनी अंदर आपणे जोईए के हळनो उपयोग करवामां आवे छे। तो हळनी अंदर आपणे जोईए के प्राचीन समयथी જ્યારે પ્રાણીઓ દ્વારા ખેતી કરવામાં આવતી, જમીન ખેડવામાં આવતું, ત્યારે આ હળ લાકડાના હળનો ઉપયોગ કરવામાં આવતો। તો હળ દ્વારા જમીનની ખેડ કરી શકાય, ખાતર સમિશ્રણ કરી શકાય, તેમજ પાકમાં રહેલું વધારાનું નીંદણ છે એ નીંદણને પણ આપણે દૂર કરી શકતા હોઈએ છીએ હળ દ્વારા। તો એની અંદર આપણે જોઈએ કે આની અંદર પ્રાણીઓનો ઉપયોગ કરવામાં આવતો, દાખલા તરીકે એની અંદર આપણે જોઈએ કે બળદ, આ ઉપરાંત જોઈએ તો કેટલીક જગ્યાએ પાડો છે, કેટલીક જગ્યાએ ઊંટ દ્વારા પણ ખેતી કરવામાં આવતી, કેટલીક જગ્યાએ આપણે આવા જે પ્રાણીઓ દ્વારા હળને ખેંચવામાં આવતું અને જેના દ્વારા ખેતી સરળતાથી કરી શકાય છે। તો હળની અંદર આપણે જોઈએ કે મજબૂત લોખંડની ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય નીચેના ભાગે, એને આપણે કહીએ છીએ ફાલ કહેવામાં આવે। શું કહેવામાં આવે છે? ફાલ કહેવામાં આવે। એક લાકડાની લાંબી ધરી સાથે નીચેના ભાગે એક લોખંડની ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય તો આ ત્રિકોણાકાર પટ્ટીને આપણે ફાલ તરીકે ઓળખવામાં આવે છે। એની સાથે જે મુખ્ય ધરી જેવો ભાગ હોય એને હળ શાફ્ટ તરીકે ઓળખવામાં આવે છે। તેના ઉપરના ભાગે આપણે જોઈએ તો એક હેન્ડલ એટલે કે હાથાની રચના આવેલી હોય। ત્યાર પછી આ ધરી સાથે એક જોડાયેલ લાકડી એટલે કે લાંબી લાકડી જેવો ભાગ હોય છે એને આપણે જૂત કહીએ છીએ, જે પ્રાણીના ખભા ઉપર રાખવામાં આવે અને જેના દ્વારા આ લાકડાના હળને ખેંચવામાં આવે છે। તો બળદની ગરદન ઉપર આ ઉપરનો ભાગ રાખવામાં આવે જે લાકડાની ધરી વડે, તો એને આપણે જૂત તરીકે ઓળખવામાં આવતો હોય છે। તો એક માણસ દ્વારા પણ હળ સરળતાથી ખેંચી શકાતું હોય છે, અથવા બે પ્રાણીઓનો ઉપયોગ કરી એના ખભા ઉપર આ જોત દ્વારા જોડી અને હળ દ્વારા ખેતરને ખેડવામાં આવતું હોય છે। હવે જોઈએ કે આજકાલ આપણે જોઈએ કે પ્રાણીઓ દ્વારા ખેતીનું પ્રમાણ ઘટતું જાય છે, આધુનિક ઓજારો આવ્યા અને એના કારણે આપણે જોઈએ કે લાકડાનું હળની જગ્યાએ અત્યારે લોખંડના હળે પોતાનું સ્થાન લઈ લીધેલું છે। હવે એ જ રીતે બીજું ઓજાર છે કે આપણે એની અંદર જોઈએ તો એને કહેવાય ખરપીઓ કહેવામાં આવે। તો આ ખરપીઓ છે, તો ખરપિયાની મદદથી પણ જમીનને આપણે ખેડી શકીએ છીએ। તો આ એક સાદું સરળ ઓજાર છે, નીચેના ભાગે ત્રિકોણાકાર છે, એક વાળેલી લોખંડની એક પ્લેટ હોય છે। શું હોય છે? પ્લેટ હોય છે, જેને જમીનને પોચી કરવા માટે, ખેડવા માટે, તેમજ જમીનની અંદર ઉગેલું વધારાનું જે નીંદણ છે એ નીંદણને દૂર કરવા માટે આ ખરપિયાનો ઉપયોગ થતો હોય છે। તેમાં લોખંડ કે લાકડાનો એક લાંબો ડંડો હોય, નીચેના ભાગે લોખંડની વાળેલી પ્લેટ આવેલી હોય છે અને ધરી એટલે કે અહીંયા લાંબો ડંડો છે એને આપણે ધરી કહીએ છીએ, ઉપરના ભાગે હેન્ડલ જેવી રચના હોય છે, તો અહીંયા જોત વડે પ્રાણી સાથે જોડી અને ખેતરમાં ઉગેલું વધારાનું ઘાસ તેમજ ખેડ વગેરે કરી શકાતી હોય છે। યોગ્ય પ્રમાણમાં છીછરી ખેડ કરવી હોય તો આ પ્રકારના ઓજારનો આપણે શું કરી શકતા હોઈએ છીએ? ઉપયોગ કરતા હોઈએ છીએ। ત્યારબાદ જોઈએ તો એના સિવાય દાંતી વાપરવામાં આવે, એને આપણે અત્યારે કહે છે લોખંડનું હળ, એટલે કે કહેવામાં આવે કલ્ટિવેટર તરીકે ઓળખવામાં આવે। તો અત્યારે જોઈએ કે તો ટ્રેક્ટર સાથે આવા સ્વયંસંચાલિત સાધનો છે એ વગેરે જોડવામાં આવે અને જેના દ્વારા ખેતરને ખેડ કરી શકાય છે। ઊંડી ખેડ કરવી હોય, ખાતરને સમિશ્રણ કરવું હોય તો એના માટે આ કલ્ટિવેટર એટલે કે દાંતીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેના કારણે આધુનિક ઓજારોનો ઉપયોગ કરવાથી આપણા સમય અને શક્તિ છે બંનેનો આપણે શું કરી શકીએ છીએ? બચાવ કરી શકતા હોઈએ છીએ। તો અત્યારે આપણે જોઈએ કે ખેતીકામની અંદર અત્યારે આધુનિક સાધનોએ સ્થાન લીધું છે, આ ઉપરાંત બીજા ઘણા બધા સાધનો વાપરવામાં આવતા હોય છે, તમે તેનાથી વાકેફ હશો। હવે બીજો તબક્કો આવશે કે વાવણી, તો વાવણી કરવી એ પણ ખેતીનો અગત્યનો તબક્કો કહેવાય, એને બીજું કહેવાય છે રોપણી કહેવામાં આવે। તો વાવણી કરવા માટે આપણે જોઈએ કે પાક ઉત્પાદનનો એ સૌથી મહત્ત્વનો તબક્કો છે, તો વાવણી કરતાં પહેલાં મહત્ત્વની બાબત છે કે પાકની યોગ્ય પાકના બીજ છે એની યોગ્ય અને ગુણવત્તાયુક્ત એને પસંદ કરવા પડે, એટલે કે આપણે પાકની પસંદગી કરવી પડે। આપણે ખેતરમાં સડેલા બીજ વાવીએ તો સડેલા બીજ ખેતરમાં થાય નહીં,
योग्य प्रमाण में बीज वाव योग्य प्रकार बीज न वावामां आवे तो पाकन उत्पादन लई शकाय नहीं। तो अत्यारे आपणे जोईए के घणा बधा प्रकारना आपणे हाइब्रिड बियारणनो उपयोग करीए छीए के जेना कारणे आपणे सारी गुणवत्तावाळा पाकनो उत्पादन करी शकता होईए छीए। तो आ एक महत्वनो बीजो तबक्को कहेवामां आवे। तो तमे बीज लाव्या छे सारी गुणवत्तावाळा छे के नहीं, बीज सड़ेला छे के नहीं, एनी जानकारी मेळवा माटे आ बीज ने आपणे पाणीमां नाखीए अने जे बीज पाणीमां तरे छे एटले के हलका बीज छे एनी गुणवत्ता सारी होती नहीं। ज्यारे जे बीज पाणीमां डूबता होय एवा बीज छे क्षतिग्रस्त नहीं एटले के ए बीज वाववाथी सरळताथी उगी शकशे। तो आ रीते आपणे बीजनी पसंदगी करवी पड़े। तो वावणी अने रोपणी बंने तबक्काओ एक ज छे। घणी केटलीक जग्याए आपणे जोईए के नर्सरीमां गया होय तो नानी नानी थेलीनी अंदर आ बीज छे अने वाववामां आवे त्यार पछी ए छोड़ने अन्य जग्याए शुं करवामां आवतो होय छे, रोपवामां आवतो होय छे। अत्यारे आपणे जोईए के परंपरागत खेतीनी अंदर वावणी करवा माटे रोपणी करवा माटे गणी आकारनुं एक साधन वपराय छे जेने हळ साथे के वगैरे साथे शुं करवामां आवे आ रीते आखुं जोड़ेलुं होय, नीचेनो भाग नळी जेवो होय। तो आने उपरना जे गणी जेवा भागने कहेवामां आवे ओरणी कहेवामां आवे। એટલે કે વાવણિયાનો બીજની વાવણી કરવા માટે વાવણિયો છે તો આ વાવણિયાનો ઉપયોગ કરવામાં આવે। તો આ ઘણી જેવા ભાગની અંદરથી બીજને ધીમે ધીમે નાખવામાં આવે અને હળ સાથે જોડેલું હોય અને ધીમે ધીમે બીજ છે જમીનમાં દટાતા જાય છે અને જમીનમાં એ બીજ છે એ યોગ્ય પ્રમાણમાં જમીનમાં નંખાતા જાય છે। એટલે કે આ છેડો છે નીચેના ભાગે જે હળ સાથે જોડેલો હોય એ જમીનમાં ખૂંપેલો રહે અને જેના કારણે બીજ જમીનમાં અંદર યોગ્ય ઊંડાઈએ આપણે નાખી શકતા હોઈએ છીએ। તો આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સ્વયંસંચાલિત વાવણિયાનો પણ ઉપયોગ કરવામાં આવે। જે વાવણિયો છે એને કહેવામાં આવે સીડ ડ્રીલ તરીકે ઓળખવામાં આવે છે। તો સ્વયંસંચાલિત વાવણિયો કહેવામાં આવે। તો ટ્રેક્ટર સાથે જોડીને પણ આપણે વાવણી કરી શકીએ છીએ। તો આવા ઓજારોનો આધુનિક સમયમાં એનો ઉપયોગ કરવામાં આવે છે। હવે બીજ આપણે કઈ રીતે વાવવા જોઈએ ખેતરમાં આપણે જોઈએ કે ખેતરની વચ્ચોવચ્ચ આપણે બીજનો ઢગલો કરી દઈએ તો બીજ ઉગે ને એટલા ભાગમાં જ ઉગે। તો બીજને આપણે યોગ્ય અંતર જાળવવું જરૂરી છે, યોગ્ય અંતર જાળવવું જરૂરી છે। તો જમીનમાં બીજની વાવણી કરવામાં આવે એટલે કે એની રોપણી કરવી હોય તો એની વચ્ચે યોગ્ય અંતર હોવું જરૂરી છે। બીજું મહત્ત્વની બાબત છે કે યોગ્ય ઊંડાઈ પણ મહત્ત્વની છે। જો બીજને આપણે વધારે ઊંડાઈએ નાખી દઈએ જમીનની અંદર તો એ બીજ ઉગે નહીં, એ પાક તૈયાર થાય નહીં। તો મહત્ત્વની બાબત છે કે યોગ્ય અંતર અને યોગ્ય ઊંડાઈ જાળવી જોઈએ। ઘણી વખત બીજ છે જમીન ઉપર પડ્યા રહે, યોગ્ય ઊંડાઈએ જાય નહીં તો પંખીઓ દ્વારા એ બીજ ખાઈ જતા હોય છે, જેના કારણે પાક પણ ઉગી શકશે નહીં। તો યોગ્ય અંતર અને યોગ્ય ઊંડાઈ છે બીજની વાવણી કરતી વખતે આ બાબતો છે એ મહત્ત્વની છે અને એનું આપણે ધ્યાન રાખવું પડે। હવે બે છોડની વચ્ચેની ગીચતા, ઘણી વખત પાક ઉગ્યો હોય આપણે વધારે પ્રમાણમાં બીજ નાખ્યા હોય તો એકદમ ગીચ પાક ઉગ્યો હોય તો છોડની વચ્ચે આપણે બે છોડની વચ્ચેની ગીચતા રોકવા માટે આપણે શું કરીએ છીએ કે બીજની વચ્ચે જે આવશ્યક અંતર વધારવા માટે આપણે વધારાના પાકને પણ શું કરતા હોઈએ છીએ દૂર કરતા હોઈએ છીએ કે જેના કારણે છોડને યોગ્ય પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળી રહે, તેને પોષક તત્વો મળી રહે, પૂરતા પ્રમાણમાં એને પાણી પ્રાપ્ત થાય। તો અત્યંત ગીચતાપણું રોકવા માટે છોડને દૂર કરીને આ રીતે આ ક્રિયા કરવામાં આવતી હોય છે। તો હવે આપણે જોઈએ કે ત્રીજો તબક્કો છે કે ખાતર ઉમેરણ। તો આપણે જોઈએ કે વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે તેને પોષક તત્વો જરૂરી હોય અને આ પોષક તત્વો છે વનસ્પતિ જમીનમાંથી મૂળ વાટે તેનું શોષણ કરે છે। કેટલાક પોષક તત્વો છે બહારથી ઉમેરવામાં આવતા હોય, જેમાં કાર્બનિક પદાર્થો અને અકાર્બનિક પદાર્થો છે એનો સમાવેશ થતો હોય કે જે કાર્બનિક પદાર્થોથી હોય જૈવિક પદાર્થોથી બનેલા હોય એને આપણે કહીએ છીએ કુદરતી ખાતર તરીકે ઓળખવામાં આવે। કેટલાક રાસાયણિક પદાર્થોથી બનાવેલા હોય પદાર્થો એને કહેવામાં આવે કૃત્રિમ ખાતર તરીકે ઓળખવામાં આવે કે જે પદાર્થોને જમીનમાં ઉમેરવાથી વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહેતું હોય તો તેવા પદાર્થોને ખાતર તરીકે ઓળખવામાં આવે છે। તો ભૂમિ
પાકને જરૂરી ખનિજ તત્વો પૂરા પાડવાનું કાર્ય કરે છે, જે મૂળ વાટે વનસ્પતિનું શોષણ થતું હોય છે, વનસ્પતિ દ્વારા એનું શોષણ થતું હોય છે। હવે ઘણી વખત એવું થાય કે સતત પાક ઉગાડવામાં આવે ખેતરમાં, જેના કારણે આપણે જોઈએ કે જમીનમાંથી કેટલાક પોષક દ્રવ્યો છે, એ પોષક દ્રવ્યો ઓછા થઈ જતા હોય। તો આ ઓછા થતા પોષક દ્રવ્યોની ભરપાઈ કરવા માટે ખેડૂત છે એ ખેતરમાં કુદરતી ખાતર અથવા કૃત્રિમ ખાતર છે એ પૂરતા પ્રમાણમાં નાખતો હોય છે। જો નાખવામાં ન આવે તો છોડનો તંદુરસ્ત વિકાસ થાય નહીં અને પાક છે એ દુબળો પડી જતો હોય, એટલે કે પાકનું ઉત્પાદન થતું હોતું નથી પૂરતા પ્રમાણમાં। તો કુદરતી ખાતર એક કાર્બનિક જોઈએ કે જૈવિક પદાર્થોથી બનેલું હોય, કાર્બનિક પદાર્થો હોય, તો એની અંદર જોઈએ તો વનસ્પતિના પાંદડાઓ હોય, પ્રાણીઓના મળમૂત્ર હોય વગેરે છે, એ સડી જાય ત્યારે એમાંથી જે ખાતર તૈયાર થાય એને આપણે કુદરતી ખાતર કહીએ છીએ। તો એની અંદર આપણે જુદા જુદા ખાતરો છે કે ખોળનું ખાતર હોય, લીલો પડવાશ હોય, ત્યાર પછી આપણે જોઈએ કે વર્મી કમ્પોસ્ટ ખાતર છે, છાણિયું ખાતર છે વગેરે જોઈએ તો આ કુદરતી ખાતરો કહેવાય, જે વનસ્પતિના અવશેષોમાંથી, પ્રાણીઓના મળમૂત્ર વગેરેમાંથી બનાવવામાં આવતું હોય। આ ખોળનું ખાતર એટલે કે કેટલાક તેલીબિયા છે એ પીલી અને એમાંથી જે વધારા તેલ લીધા પછી વધારાનો જે કચરો વધે એમાંથી ખાતર તૈયાર કરવામાં આવે। લીલો પડવાશ એટલે કે અમુક કઠોળ વર્ગની વનસ્પતિઓ હોય, ગવાર છે, ઇક્કડ છે, સણ છે વગેરેનો પાક ખેતરમાં તૈયાર કર્યા બાદ એને જમીનમાં દાટી દેવામાં આવે, ઊભો ને ઊભો પાક ખેડી અને જમીનમાં દાટી દેવામાં આવે, એને કહેવામાં આવે લીલો પડવાશ કહેવામાં આવે। અળસિયા દ્વારા જે તૈયાર થતું ખાતર છે એને વર્મી કમ્પોસ્ટ ખાતર તરીકે ઓળખવામાં આવે અને પ્રાણીઓના મળમૂત્રમાંથી તૈયાર થતું ખાતર હોય એને કહેવામાં આવે છાણિયું ખાતર તરીકે ઓળખવામાં આવે। તો આ થયા કુદરતી ખાતર થયા। હવે આપણે જોઈએ કે કૃત્રિમ ખાતર પણ ઉમેરવામાં આવતું હોય, તો એની અંદર આપણે જોઈએ કે એમોનિયમ સલ્ફેટ હોય, ડીએપી આપણે ઉમેરતા હોય, ડાયામોનિયમ સલ્ફેટ હોય, એનપીકે ખાતર હોય, સુપરફોસ્ફેટ હોય, યુરિયા હોય, આવા જે કારખાનાઓમાં રાસાયણિક પ્રક્રિયા કરી અને જે ખાતર બનાવવામાં આવતા હોય એને કહેવામાં આવે કૃત્રિમ ખાતર તરીકે ઓળખવામાં આવે છે। એનપીકે એટલે કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વો નો સમાવેશ થતો હોય એવા ખાતરને આપણે એનપીકે ખાતર તરીકે ઓળખીએ છીએ। તો પાકના યોગ્ય તંદુરસ્ત વિકાસ માટે, વધુ પાકનું ઉત્પાદન લેવા માટે આપણે એની અંદર ખાતર ઉમેરણ કરવું મહત્ત્વનું છે। હવે આપણે જોઈએ કે કુદરતી ખાતર છે તો એના ફાયદાઓ છે અને કેટલાક એના ગેરફાયદાઓ પણ હોય, કૃત્રિમ ખાતરના પણ ફાયદાઓ અને ગેરફાયદાઓ આપણને જોવા મળતા હોય છે। તો કુદરતી ખાતર છે એના ફાયદાઓમાં તો જમીનનું બંધારણ સુધારે છે, જમીનમાં જળ સંગ્રહ ક્ષમતા વધે છે એટલે કે જમીનની ભેજ ધારણ શક્તિ વધારવામાં મહત્ત્વનો ફાળો આપે છે, પાકને બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જમીન છિદ્રાળુ બને છે અને વાત વિનિમય સરળતાથી થાય છે। વળી કુદરતી ખાતર નાખવાથી જમીનમાં સૂક્ષ્મજીવોની વૃદ્ધિ થાય, કેટલાક બેક્ટેરિયાઓ હોય, અળસિયાઓ હોય જેવા સૂક્ષ્મજીવોની વૃદ્ધિ થાય અને જેના કારણે પાકનું ઉત્પાદન છે એ વધુ પ્રમાણમાં લઈ શકાય છે અને કિંમતમાં આ કુદરતી ખાતર છે એ કિંમતમાં સસ્તું હોય। તો આ થયા એના ફાયદાઓ, એની સાથે એના ગેરફાયદાઓ પણ છે કે આની અંદર આપણે જોઈએ કે વરસાદ આવે ત્યારે આ ખાતર ઘણી વખત ધોવાઈ જતું હોય, આની અસર લાંબા ગાળે થાય, ધીમે ધીમે થતી હોય, તો એ ગેરફાયદામાં આપણે લઈ શકીએ। જ્યારે કૃત્રિમ ખાતરના પણ ફાયદાઓ કહી શકાય કે પાણીમાં દ્રાવ્ય હોવાથી પાકને સરળતાથી આપણે શું કરી શકીએ, જરૂરી પ્રમાણમાં પોષક તત્વો ઝડપથી મળે અને જે પ્રકારનું ખાતર પાકને આપવું હોય એ પ્રકારનું ખાતર આપણે આપી શકીએ। દાખલા તરીકે આપણી જમીનમાં પોટેશિયમની ઉણપ છે તો પોટેશિયમયુક્ત ખાતર આપી શકાય, ફોસ્ફરસની ઉણપ હોય તો ફોસ્ફરસયુક્ત ખાતર આપી શકાય, તો જે પ્રકારની ઉણપ હોય એ પ્રકારનું ખાતર આપી શકાય છે। આ ઉપરાંત જોઈએ તો એનો જથ્થો પ્રમાણમાં ઓછો જોઈએ,
एनो जत्थो शू जोईए ओछा प्रमाण में पोषक तत्वनु प्रमाण ओछू होय अने पाकने झड़पथी मळे छे एटले के पाकनो वृद्धि अने विकास शू थाय छे झड़पथी थतो होय छे। तो एमां गैरफायदाओ जोईए तो पहला तो मोटा मोटो गैरफायदो के किंमत में मोंघू पड़े, खेडूतने कृत्रिम खातर छे ए वापरवो केवू पड़े, मोंघू पड़े। बीजी महत्वनी बाबत के वधारे प्रमाण में तमे कृत्रिम खातर वापरो तो एना कारणे पाक घणी वखत बळी जतो होय, પાકમાં વધારે પ્રમાણમાં કૃત્રિમ ખાતર નાખો તો પાક બળી જાય, વળી જમીનનું બંધારણ બગડે। ઘણી વખત આપણે જોઈએ કે વધારે પ્રમાણમાં પાણી સાથે આપવામાં આવતું હોય તો ઘણી વખત એ જમીનમાં પાણીમાં દ્રાવ્ય હોવાના કારણે જમીનમાં શોષાઈ જતું હોય છે અને એના કારણે શું થાય છે, પાકને ઓછા પ્રમાણમાં મળતું હોય। આ ઉપરાંત જોઈએ તો વરસાદના પાણીમાં ભળી અને એ જમીનનું જમીનનું પ્રદૂષણ અને જળ પ્રદૂષણ કરવામાં પણ મહત્ત્વનો ફાળો આપે છે અને જમીનનું બંધારણ બગાડવામાં તેમજ સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવવામાં રાસાયણિક ખાતર છે મહત્ત્વનો ફાળો આપતો હોય છે। માટે આપણે હંમેશા કુદરતી ખાતર વાપરવું જોઈએ, કારણ કે કૃત્રિમ ખાતર વાપરવાથી પાકનું ઉત્પાદન વધે છે પણ લાંબા ગાળે જમીનની ફળદ્રુપતામાં શું થતો હોય છે, ઘટાડો થતો હોય છે। બીજી મહત્ત્વની બાબત કે આપણે પાકની ફેરબદલી પણ કરવી જોઈએ। તો પાકની ફેરબદલી કોને કહેવાય કે એક જ ખેતરમાં દર વર્ષે એક જ પ્રકારનો પાક વાવવાને બદલે જુદો જુદો પાક લેવાની ક્રિયા, એને કહેવામાં આવે પાકની ફેરબદલી કહેવામાં આવે। આપણે ખેતરમાં એક જ પ્રકારનો પાક લઈએ તો જમીનમાંથી એક જ પ્રકારના પોષક તત્વો શોષાય અને જેના કારણે એ પ્રકારના પોષક તત્વોની સતત ઘટ સર્જાતી હોય છે અને જેના કારણે પાકનું ઉત્પાદન આપણને વધુ મળશે નહીં। પણ તમે પાકની ફેરબદલી કરો, કઠોળ વાવો, ત્યાર પછી અનાજ વાવો, તેલીબિયા વાવો, તો પાકની ફેરબદલી કરવાના કારણે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં આપણે જોઈએ કે રાઇઝોબિયમ પ્રકારના નાઇટ્રિફાઇંગ બેક્ટેરિયા આવેલા હોય જેના કારણે જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન થાય અને જમીનની ફળદ્રુપતામાં વધારો કરી શકાય છે। માટે સમયાંતરે ખેતરમાં આપણે એકનો એક પાક લેવાને બદલે પાકની ફેરબદલી કરવી જોઈએ।